नमस्कार विद्यार्थी मित्रों, श्री दक्षिणामूर्ति विद्या मंदिर यूट्यूब चैनल में हूँ आपनु हार्दिक स्वागत करूँ छूँ। धोरण 12 समाजशास्त्र भारतीय संस्कृति और समुदाय गया पीरियड में आप जैन समुदाय, बौद्ध समुदाय, शीख समुदाय और पारसी समुदाय विषय टूंक नोंध जोई थी। एम खास अपने याद रखू पारसी समुदाय विषय टूंक नोंध बोर्ड की परीक्षा की अंदर 3 मार्क प्रश्न पूछाय है पारसी समुदाय की अंदर। ए पण खास एनी अंदर याद रखू कि पारसी समुदाय धार्मिक सूत्र कया, धार्मिक पुस्तक क्यूँ, अवेस्ता अने पतेदी तेमनो मुख्य त्यौहार। त्यारबाद छेल्लू आप्युं छे यहूदी समुदाय, याद यहूदी समुदाय। तो कि आ प्रश्न पेपर में पूछातो नथी पण आपणे चलाई दईए। भारत में तेमनी वस्ती ओछी छे बीजा समुदाय करता, भारत नी अंदर यहूदी समुदाय नी वस्ती खूब ओछी जोवा मळे छे। यहूदीओ हिब्रू वंशना छे, तेमना मुख्य बे जूथ छे, जेमा एक जूथ कोचीन में, बीजू जूथ कोकण में निवास करे छे। तेमना धर्मस्थान ने टेम्पल माउंट कहे छे, धर्मस्थान ने तेमना धर्मस्थान ने टेम्पल माउंट कहे छे। तेमनु धर्म पुस्तक तनक, याद रखो धर्म पुस्तक तनक के तोरा छे। यहूदी लोकोनु धर्म पुस्तक कयो तो तनक अने तोरा। तेमना धर्म गुरु ने रब्बी कहे छे, धर्म गुरु ने रब्बी कहे छे। यहूदी धर्मनो उद्भव जेरुसलेम मां थयो छे। तेमनी धार्मिक फिलॉसॉफी न्याय, सत्य, शांति, प्रेम, दया अने करुणा छे। ए पण हिंदू समाजनी जेम यहूदी समुदाय पण न्याय, सत्य, शांति, प्रेम मां माने छे। तेओ जेहोवा अथवा यहोवा ने भगवान माने छे। बधा ज यहूदीओ उपासना केन्द्र में साथे पूजा आराधना करे छे। भारतमांथी घणा यहूदीओ इजरायल में स्थलांतरित थयेला छे। पहेलाना समयनी अंदर भारतनी अंदर यहूदी समुदाय जोवा मळतो, पण वर्तमान समयनी अंदर इजरायलनी अंदर वसवाट थयेला जोवा मळे छे। आम भारत में दरेक धार्मिक समुदाय में वैविध्य जोवा मळे छे। दरेक धर्म में विविधता जोवा मळे छे, साम्यता जोवा मळे छे। भारत सरकारे मुस्लिम, शीख, ख्रिस्ती, बौद्ध, पारसी, जैन एम 6 समुदाय ने लघुमती तरीके जाहिर कर्यो छे। भारत में बधी मळीने 17.17% लघुमती वस्ती छे। आ धार्मिक लघुमतीओना कल्याण माटे केटलीक जोगवाई करवामां आवी छे। आ थयो यहूदी समुदाय, एनी अंदर आ 2 प्रश्न याद राखशू। तेमना धर्मस्थान ने टेम्पल माउंट कहे छे, तेमना पुस्तक ने तनक तोरा अने धर्मगुरु ने रब्बी कहे छे। त्यारबाद ग्रामीण समुदाय अने तेना लक्षणों जे परीक्षानी अंदर 3 मार्कनी अंदर बोर्डनी परीक्षा में पूछाय। ग्रामीण समुदाय, ग्रामीण समुदाय अर्थ अने तेना लक्षणों। ग्रामीण समुदाय एटले गामडुं, जे आपणा गामनी अंदर आपणे वसवाट करता होय एने आपणे ग्रामीण विस्तार तरीके ओळखावी शकाय। गामडुं ए प्रकृतिनी निकट वसवाट करता, मोटे भागे खेती अने खेती साथे संबंधित व्यवसाय करता, विशिष्ट जीवनशैली धरावता लोकोनो बनेलो नानो प्राथमिक समुदाय छे। ग्रामीण समुदाय मोटे भागे खेती साथे संकळायेलो छे, आपणने बधाने ख्याल छे के गामडानी अंदर लोकोनो मोटा भागनो आवकनो स्त्रोत खेती छे। खेतीमांथी मोटा भागना लोको आवक प्राप्त करे छे, एटले ग्रामीण विस्तारनी अंदर खेती साथे संकळायेलो आ नानो प्राथमिक समुदाय जोवा मळे छे, जेमा मोटे भागे एकविधता अने एकता होय छे। शहर समुदाय करता ग्रामीण समुदाय नी अंदर एकता वधारे जोवा मळे छे। कोशी अने ज्ञाति आधारित स्तरीकृत सामाजिक असमानता होय छे। कोशी अने ज्ञाति, अलग अलग प्रकार की ज्ञाति भारतीय समुदाय नी अंदर, एमां पण ग्रामीण समुदाय में जोवा मळे छे। लोको मोटे भागे परंपरा ने वळगी रहेवानुं वलण धरावे छे। अमुक कुटुंबनी अंदर जे परंपरा होय एज परंपरा ग्रामीण समुदायनी अंदर कुटुंबमां जोवा मळे छे। आथी तेओ परिवर्तनो धीमो स्वीकार करे छे। सामाजिक गतिशीलता प्रमाणमां ओछी होय छे।
समग्र भारत में एक सामान स्वरूप ग्राम समुदाय नहीं, परंतु कद वसवाड़ी ढब तेमज सामाजिक रचना में विविध्य जोवा मळे। ग्रामीण समुदाय अपना गामडा तो घणा बधा छे, आई थिंक एम कहेवाय 18,225 जेवा गामडा ए छे, पण दरेक ग्राम्य समुदाय सरखा नथी। तेना कद अमुक गामनी अंदर वस्ती ओछी होय, अमुक गामनी अंदर वस्ती वधारे होय, कद अलग अलग प्रकारना होय, वसवाड़ी ढब अलग अलग होय। ग्राम्य समुदाय में ज्ञाति धर्म कौम भाषा के बंधारण संस्कृति में तफावत हो, ग्रामीण समुदाय में ज्ञाति धर्म कौम भाषा के बंधारण भाषाकीय बंधारण अने संस्कृति में तफावत होय, संस्कृति में तफावत होय। ग्रामीण समुदाय नी अंदर ज्ञाति धर्म कौम भाषाकीय बंधारण अने संस्कृति में तफावत जोवा मळे छे। नानू गाम होय, सुखी गाम होय, ग्रामीण समुदायनी अंदर जेटलो नानो गाम एटलो सुखी गाम, पंचमुखी गाम होय, बधा प्रकारनी ज्ञाति वसवाट करती होय, तो ए गामनो एटलो बधो वसवाट विकास थयेलो जोवा मळतो नथी। एटले ग्रामीण समुदायनी अंदर ज्ञाति धर्म कौम भाषाकीय बंधारण अने संस्कृतिमां तफावत होय छे, छतां ग्राम्य समुदायमां प्रदेश अने देशना संदर्भमां केटलाक तत्वो समान होय छे, તેમ છતાં ગ્રામીણ સમુદાયમાં ઘણા બધા તત્વો એકસરખા જોવા મળે છે। હવે ત્યારબાદ એની વ્યાખ્યા જોઈએ, ગ્રામીણ સમુદાય એટલે શું એ આખો પ્રશ્ન આપણે આ રીતના પેપરમાં લખવાનો છે। વ્યાખ્યા, જુદા જુદા સમાજશાસ્ત્રીઓએ ગ્રામ સમુદાયની વ્યાખ્યા નીચે મુજબ દર્શાવી શકાય। પહેલા સમાજશાસ્ત્રી આપણી પાસે એમ એન શ્રીનિવાસ નામના સમાજશાસ્ત્રી કહે છે, ગામડું એક પરસ્પરાવલંબી એકમ છે। અમુક શબ્દ યાદ રાખશું, પરસ્પરાવલંબી એકમ છે, આત્મનિર્ભર છે। બીજો શબ્દ આપ્યો છે આત્મનિર્ભર છે। આત્મનિર્ભર એટલે શું, તો કે ગ્રામ્ય વિસ્તારની અંદર પોતે જ પોતાના કુટુંબની સાથે કામ કરતા હોય, આત્મનિર્ભર એટલે પોતે કામ કરવું, આત્મનિર્ભર છે, પોતાની સાથે કામ કરે। ગામને પોતાની ગ્રામ્ય સમિતિ છે, ગામડાની અંદર દરેક જ્ઞાતિ પોતાનું આગવું જીવન જીવે છે, ગ્રામ્ય વિસ્તારની અંદર લોકો પોતે પોતાની રીતે જીવન જીવતા હોય છે। ગામડું એક જ્ઞાતિ જેવા ભિન્ન ભિન્ન આડા સ્તરોનો બનેલો ઉભો એકમ છે। આ વ્યાખ્યા એમએન શ્રીનિવાસે આપી છે કે ગામડું એ પરસ્પરાવલંબી એકમ છે, આત્મનિર્ભર છે, ગામને પોતાની ગ્રામ સમિતિ છે, ગામડાની અંદર દરેક જ્ઞાતિ પોતાનું આગવું જીવન જીવે છે। ગામડું એક જ્ઞાતિ જેવા ભિન્ન ભિન્ન આડા સ્તરોનો બનેલો ઉભો એકમ છે। ત્યારબાદ બીજા સમાજશાસ્ત્રી કહે એસ સી દુબે વ્યાખ્યા આપતા કહે છે, ગામડું એક પ્રાદેશિક જૂથ છે તે સામાજિક આર્થિક ધાર્મિક વિધિવિધાન સામાજિક વ્યવસ્થાનો એકમ છે। ગ્રામ્ય સમુદાયની અંદર સામાજિક આર્થિક ધાર્મિક વિધિવિધાન ધર્મ આધારિત વિધિવિધાન પરંપરા જોવા મળે છે, તે સંગઠિત રાજકીય સમાજનો ભાગ છે। વ્યક્તિ ગ્રામ્ય સમુદાય ઉપરાંત જ્ઞાતિ ધર્મ પ્રાદેશિક જૂથનો સભ્ય હોય છે, ગામડામાં એકથી વધુ જ્ઞાતિઓ હોય છે, દરેક ગ્રામ્ય વિસ્તારની અંદર અલગ અલગ પ્રકારની જ્ઞાતિઓ આપણને જોવા મળે છે, એક કરતાં વધારે જ્ઞાતિઓ જોવા મળે છે, જે ગામના સામાજિક ધાર્મિક અને વહીવટી સંગઠનમાં સુગ્રથિત થયેલી હોય છે। આ થઈ તમારી ગ્રામ્ય સમુદાયની બીજી વ્યાખ્યા એસ સી દુબે।
आखो प्रश्न ए रीतना पूछाय, ग्रामीण समुदाय अर्थ लाइनी व्याख्या अने तेना लक्षणों। तो हवे आपणे ग्रामीण समुदाय लक्षणों तरफ जाइए। त्यारबाद त्रीजी एक व्याख्या आपी छे डे एंड मजमूदार, ग्राम्य समुदाय ने जीवनशैली तरीके परिभाषित करे छे। जीवन जीवायनी रीत साथे ग्रामीण समुदाय जोड़ायेलो छे। त्रीजी व्याख्या कहे छे के ग्रामीण समुदाय एक जीवनशैली तरीके प्रस्थापित थयेलो छे। हवे ग्रामीण समुदायना लक्षणों, पहलू लक्षण आप्युं छे आपणने प्रकृतिमय जीवन। प्रकृतिमय जीवन એટલે આપણે એવું લખવાનું, ગ્રામીણ સમુદાયનો અર્થ અને વ્યાખ્યાના આધારે તેના લક્ષણો નીચે પ્રમાણે દર્શાવી શકાય। પ્રકૃતિમય જીવન, ભારતીય ગ્રામ સમુદાયના લોકો પ્રકૃતિની નિકટના સંબંધમાં જીવન જીવે છે। પ્રકૃતિમય એટલે કુદરતી વાતાવરણની અંદર જીવન જીવતા લોકો છે। આજીવિકાનું મુખ્ય સાધન ખેતી છે। આજીવિકાનું મુખ્ય સાધન શું છે ગ્રામ્ય વિકાસમાં? તો ખેતી। આજીવિકાનું મુખ્ય સાધન ખેતી હોવાથી જમીન સાથે સતત સંપર્કમાં રહે છે। પ્રકૃતિમય વાતાવરણની અંદર કુદરતના નિયમ સાથે તે જોડાયેલા છે। આજીવિકાનું મુખ્ય સાધન ખેતી હોવાથી તેઓ જમીન સાથે સતત સંકળાયેલા જોવા મળે છે, સંપર્કમાં રહેલા છે। ખેતી માટે વરસાદ, ત્યારબાદ આમાં લખશું આપણે આગળ, ખેતી માટે વરસાદ, પછી સૂર્ય વનસ્પતિ નદી તળાવ પવન વગેરે પ્રકૃતિના તત્વોની નજીક પોતાનું જીવન જીવે છે। પ્રકૃતિમય વાતાવરણની અંદર તો એવો લોકો જીવન જીવતા હોય છે। આજીવિકાનું મુખ્ય સાધન ખેતી હોવાથી મોટાભાગના લોકો ખેતીમાંથી પોતાનું આવક પ્રાપ્ત કરે છે। એટલે ખેતી માટે વરસાદ, સૂર્ય, વનસ્પતિ, પશુ, નદી, તળાવ, પવન વગેરે પ્રકૃતિના તત્વોની નજીક પોતાનું જીવન જીવતા હોય છે। આટલું આપણે આ પહેલા પોઈન્ટની અંદર લખવાનું છે, પ્રકૃતિમય જીવનની અંદર। પછી ત્યારબાદ બીજો પોઈન્ટ આપ્યો છે આપણને, નાનો પ્રાથમિક સમુદાય। ગ્રામીણ સમુદાયની અંદર વસ્તી ઓછી હોય એટલે નાનો પ્રાથમિક સમુદાય, નાનો પ્રાથમિક સમુદાય। ખાસ આપણે વ્યાખ્યા અને મુદ્દા તૈયાર કરવાના એટલે આપણને લખતા આવડે, કારણ કે આપણે ગામડાની અંદર વસવાટ કરતા હોય એટલે આપણને પોઈન્ટ આવડે તો એના વિશે લખી શકાય। ભારતમાં મોટાભાગના ગામડા નાના કદના છે। મોટાભાગના ગામ જે છે કેવા છે? નાના કદના હોય છે। મોટાભાગના ગામ નાના કદના હોય છે, તેને લીધે દરેક ગ્રામજનો એકબીજાથી પરિચિત હોય છે। જેમ કીધું, નાનું કુટુંબ હોય, નાનું ગામ હોય એ સુખી ગામ હોય, એટલે એના લીધે ગ્રામજનો એકબીજા સાથે પરિચિત થાય છે ગામની અંદર। તેમની વચ્ચે સામાજિક નિકટતા હોય છે, જે પ્રસંગોપાત ગ્રામ એકતા સ્વરૂપે વ્યક્ત થાય। નાનું ગામ હોય તો એની અંદર કોઈ પણ પ્રકારનો પ્રસંગ કાઢવો હોય તો સારી રીતે પ્રસંગ નીકળી શકે। દાખલા તરીકે લગ્ન એકાએક પ્રકારનો પ્રસંગ છે, તો નાનું એવું ગામ હોય તો એ પ્રસંગોપાત લગ્ન વ્યવસ્થા ગોઠવાય તો એ ગામની અંદર સારી એવી વ્યવસ્થા સાથે લગ્ન પૂર્ણ થઈ શકે, એટલે આ નાનો પ્રાથમિક સમુદાય। પછી ત્રીજો આપ્યું છે આપણને, બહુમુખી સમાજ, કારણ કે એક સમાજ નથી, ગ્રામીણ સમુદાયની અંદર અલગ અલગ પ્રકારના સમાજ ધરાવતા લોકો વસવાટ કરતા હોય છે, એટલે ગ્રામીણ સમુદાય અનેક જૂથોનો બનેલો બહુમુખી સમાજ છે। તેમાં જુદા જુદા જ્ઞાતિ સમાજ હોય છે, જ્ઞાતિ, ધર્મ, કોમ વગેરેનું વૈવિધ્ય હોય છે। બહુમુખી સમાજ એટલે એક કરતાં વધારે લોકો અલગ અલગ પ્રકારની જ્ઞાતિ ધર્મ પાળતા લોકો હોય, પટેલ હોય, બ્રાહ્મણ હોય, ભરવાડ હોય, કોળી પટેલ હોય, બરાબર, દરબાર, રજપૂત, અલગ અલગ પ્રકારની જ્ઞાતિ અને એને સાથે અલગ અલગ પ્રકારના ધર્મ પાળતા લોકો જોવા મળે છે। વિભિન્ન જૂથો સામુદાયિક જીવનમાં સુગ્રથિત થયેલા હોય છે, તો આ થયો બહુમુખી સમાજ। તો એમાં એટલું યાદ રાખવાનું કે ગ્રામીણ સમુદાય એક કરતાં વધારે બહુમુખી સમાજનો બનેલો છે,
जेमा जुदा जुदा प्रकार की ज्ञाति धर्म ने कौम वगैरे नो वैविध्य जोवा मळे छे। पछी त्यार बाद चौथो पॉइंट आप्यो छे आपणने एक विविधता, एक विविधता, एक विविधता। एटले ग्राम्य समुदाय में धर्म भाषा पोशाक रीत रिवाजों मान्यताओं मूल्यों केटलेक अंश व्यवसाय में एक विविधता होय छे। नानू कुटुंब छे एटले ग्राम्य समुदाय नी अंदर आटलो तफावत जोवा मळे। ग्राम्य समुदाय में धर्म भाषा पोशाक रीत रिवाजों પછી ત્યારબાદ છે માન્યતાઓ મૂલ્યો કેટલેક અંશે વ્યવસાયમાં એક વિવિધતા હોય છે। કારણ કે ગ્રામ્ય સમુદાયમાં નાનું કુટુંબ હોય, નાનું ગામ છે, એના માટે ધર્મ ભાષા પોશાક રીતરિવાજ એક સરખું જોવા મળે છે। તેમાં વિવિધ અને તફાવતો હોય છે, પરંતુ તે ગૌણ સ્વરૂપે જોવા મળે। આટલે બાબતની અંદર આપણને તફાવત સામ્યતા જોવા મળે, પણ એટલી બધી સામ્યતા આપણને જોવા મળતી નથી। એક વિવિધતા ગામની એકતામાં ફાળો આપે છે। નાનું ગામ હોય, એ ગામની અંદર કોઈ પણ પ્રકારનું આપણે કામ કરવું હોય તો દરેક વ્યક્તિ પોતાને આવક પ્રમાણેથી એમાં ફાળો આપી શકે છે। પછી આગળ આપ્યું છે કૃષિ આધારિત વ્યવસ્થા, પાંચમું કૃષિ આધારિત અર્થવ્યવસ્થા। કૃષિ એટલે ખેતી લખો તોય ચાલે, ખેતી આધારિત અર્થવ્યવસ્થા। તો આ મુદ્દો આપણને ખ્યાલ છે કે ગ્રામીણ સમુદાય ખેતી સાથે સંકળાયેલો છે, તો આમાં એ જ લખવાનું કે ગ્રામ સમુદાયની અર્થવ્યવસ્થા ખેતી આધારિત જોવા મળે છે। ખેતી એટલે પ્રકૃતિ પાસેથી પ્રત્યક્ષ આજીવિકા મેળવવી, પ્રકૃતિ એટલે કુદરતના નિયમો સાથે ચોક્કસ પ્રત્યક્ષ રીતે આજીવિકા મેળવવાનું સાધન એ આપણા ગ્રામ્ય વિસ્તારની અંદર ખેતી છે। કૃષિ સંબંધિત અન્ય વ્યવસાયો પણ જોવા મળે, ખેતી આધારિત અનેક પ્રકારના વ્યવસાયો ગ્રામીણ ક્ષેત્રની અંદર આપણને જોવા મળે છે। પછી ત્યારબાદ છઠ્ઠું આપ્યું છે જ્ઞાતિ વિભાગો, જ્ઞાતિ વિભાગો એટલે અલગ અલગ પ્રકારની જ્ઞાતિ। ગ્રામ સમુદાયમાં જુદી જુદી જ્ઞાતિઓ વચ્ચે દરજ્જાના તફાવતો હોય છે। જે વ્યક્તિ જે કુટુંબમાં જેનો જન્મ થયો છે એ જ દરજ્જો એને વ્યક્તિ જન્મતાની સાથે એને પ્રાપ્ત થાય છે, એટલે અલગ અલગ પ્રકારની જ્ઞાતિમાં તફાવતો જોવા મળે। જ્ઞાતિના પાયા ઉપર ભેદભાવ હોય છે, પરંતુ જ્ઞાતિઓ વ્યવસાયિક સેવાઓ દ્વારા પરસ્પર અવલંબિત હોય છે। જ્ઞાતિ આધારે ભેદભાવ હોય, બ્રાહ્મણ છે તો આપણે એમ કહેવાય કે આ બ્રાહ્મણ પહેલાંના સમયની અંદર બ્રાહ્મણ કુટુંબની અંદર જન્મેલ વ્યક્તિ બ્રાહ્મણ છે તે ઉચ્ચ કક્ષામાં ગણાય છે, એમ જ્ઞાતિમાં પણ ભેદભાવ જોવા મળે। ગ્રામ્ય સમુદાયમાં કૃષિ આધારિત વર્ગ રચના જોવા મળે છે, જેમાં સમૃદ્ધ હોય, મધ્યમ અને નાના વર્ગ અને ખેડૂત ખેત મજૂરનો સમાવેશ થાય। ગ્રામ્ય વિસ્તારની અંદર અલગ અલગ પ્રકારની જ્ઞાતિ હોય તો એમાં સમૃદ્ધ વ્યક્તિ હોય, સમૃદ્ધ એટલે ધનિક વ્યક્તિ, વધારે પૈસા જેની પાસે હોય, પછી મધ્યમ કક્ષાનો વર્ગ હોય, અને ત્રીજો વર્ગ આપ્યો છે નાના ખેડૂતોનો વર્ગ, અને ચોથો આપ્યું છે ખેતમજૂરી કરતા એટલે ખેતી સાથે સંકળાયેલા હોય અને ખેતીની અંદર ખેતમજૂરી તરીકે પોતાનું આજીવિકાનું સાધન પ્રાપ્ત કરતા હોય છે એટલે ખેડૂતની અંદર પણ ખેતમજૂરનો સમાવેશ આની અંદર કરવામાં આવે છે। પછી સાતમું આપણને આપ્યું છે લક્ષણ કુટુંબવાદ, નંબર 7 કુટુંબવાદ। કુટુંબવાદમાં ગ્રામીણ સમુદાય સંયુક્ત કુટુંબની લાક્ષણિકતાઓ ધરાવે છે, કારણ કે નાનો વર્ગ છે એટલે એ વર્ગની અંદર કુટુંબમાં જેટલા સભ્યો હોય તો એ દરેક સભ્ય પોતે સંયુક્ત રીતે કામ કરે। સંયુક્ત કુટુંબ કોને કહેવાય? તો કે જેટલા કુટુંબની અંદર દાખલા તરીકે 5 સભ્ય હોય, 5-5 સભ્ય એક સાથે ભેગા રહેતા હોય અને પોતે દરેક વ્યવસાય પોતે સાથે મળીને કરતા હોય એને સંયુક્ત કુટુંબ કહેવાય। એટલે નાના કુટુંબની અંદર નાના ગ્રામ્ય વિસ્તારમાં સંયુક્ત કુટુંબની લાક્ષણિકતા જોવા મળે।
ग्रामीण समुदाय ने पायानी संस्था तरीके कुटुंब गामना सामुदायिक जीवन पर सर्वांगी असर उपजावे छे। जेटलो नानो कुटुंब एनी अंदर जेटलो संयुक्त कुटुंब एटू आजीविकानुं साधन वधारे आवक प्राप्त थाय। गामना सामाजिक संबंधों पर कौटुंबिक संबंधों विशेष प्रभाव पड़े छे। पछी आठमुं वाक्य छे ग्रामीण धर्म। ग्रामीण समुदाय नो धर्म प्रकृति प्रधान होय छे। प्रकृति एटले कुदरती साथे संकळાયેલા તત્વો જેને આપણે પ્રકૃતિ પ્રધાન કહેવાય। સૂર્ય, પાણી, જમીન, પશુ જેવા પ્રકૃતિના તત્વ સાથે સંબંધિત છે। કુદરતી આફતોને લીધે તેઓ નસીબવાદી વલણ ધરાવતા હોય છે। પ્રકૃતિના વિભિન્ન તત્વોની પૂજા અર્ચના આરાધના કરતા હોય છે। ગ્રામીણ ધર્મ એટલે ગામડાની અંદર જે લોકો જે ધર્મ પાળતા હોય એ પ્રકૃતિના તત્વ સાથે સંકળાયેલા દરેક તત્વની પૂજા અર્ચના કરતા હોય છે। અને છેલ્લું આપ્યું છે આપણું જ્ઞાતિ પંચ। જ્ઞાતિ પંચ અથવા ગ્રામ પંચ જે ગ્રામ્ય વિસ્તારની અંદર દરેક પ્રકારની જ્ઞાતિમાં ગ્રામીણ વિસ્તારમાં ગ્રામ પંચ જોવા મળે છે। ગ્રામ સમુદાયમાં જ્ઞાતિ પંચ ગ્રામ પંચ સામાજિક નિયંત્રણનું કામ કરે છે। ગામડાની અંદર કોઈ પણ પ્રકારનું કામ કરવું હોય તો ગ્રામ પંચ દ્વારા કરવામાં આવે છે। રોડ રસ્તા હોય, વાહન વ્યવહારને લગતે કોઈ પ્રશ્ન હોય, બરાબર દરેક પ્રકારનું કામ એ ગ્રામ પંચ દ્વારા કરવામાં આવે છે। જ્ઞાતિ પંચ જ્ઞાતિના નિયમોનું પાલન કરાવે છે। ગ્રામના પંચમાં બધી જ્ઞાતિઓનું પ્રતિનિધિત્વ હોય છે। ગ્રામ પંચ જ્ઞાતિઓ વચ્ચેના સંઘર્ષનું નિરાકરણ કરે છે। ગ્રામ પંચની અંદર પાંચ કે છ સભ્યોનો જે પંચ બનેલો હોય તેમાં દરેક અલગ અલગ પ્રકારની જ્ઞાતિઓમાંથી એક એક સભ્ય તરીકે લેવામાં આવે છે। જોકે કાનૂની પંચાયતો આવતા ગ્રામ પંચની સત્તા ઘટે છે। કાનૂન બંધારણ આવતાની સાથે ગ્રામ્યની અંદર ગ્રામ પંચાયતની સત્તા ઘટવા લાગી છે। આ ઉપરાંત ગ્રામીણ સમુદાયમાં જ્ઞાતિ કૃષિ આધારિત સ્તર રચના હોવાથી ગતિશીલતાની તકો મર્યાદિત રહે છે। જોકે ખુલ્લા વ્યવસાયો છે પણ જે સ્વીકારીને પોતાનો દરજ્જો બદલાવી શકાય। ગ્રામ્ય વિસ્તારની અંદર ઘણા બધા અલગ પ્રકારના વ્યવસાયો છે પણ તે સ્વીકારીને પણ પોતાનો દરજ્જો બદલાવી શકે છે। ગ્રામજનો પરંપરાને વળગી રહેવાનું વલણ ધરાવે છે, આથી તેઓ પરિવર્તનને ઝડપથી સ્વીકારતા નથી। જોકે નવી અનામત નીતિ, એનજીઓની ભૂમિકા, માહિતી મેળવવાનો અધિકાર, સરકારી યોજનાઓને કારણે સ્વાતંત્ર્ય પ્રાપ્તિ પછી જુદા જુદા પરિબળોની અસર ગ્રામ્ય સમુદાય ઉપર જોવા મળે છે। આઝાદી પ્રાપ્ત કર્યા પછી ભારતીય સમાજની અંદર સ્વતંત્રતા પ્રાપ્ત થયા પછી અલગ અલગ પ્રકારના પરિબળોની અસર ગ્રામ સમુદાય ઉપર જોવા મળે છે। કૃષિ ક્રાંતિ, શ્વેત ક્રાંતિ, સંચાર ક્રાંતિના લીધે કૃષિ ક્રાંતિ એટલે ખેતીની અંદર ક્રાંતિ થઈ, શ્વેત ક્રાંતિ પછી સંચાર ક્રાંતિ, સંચાર ક્રાંતિ એટલે વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, તાર ટપાલ સેવા એને આપણે સંચાર ક્રાંતિ કહેવાય। તો એ સંચાર ક્રાંતિના લીધે ગ્રામ સમુદાયમાં વૈશ્વિક અને રાષ્ટ્રીય અર્થવ્યવસ્થાનો ભાગ બનવા લાગ્યા છે। ગ્રામીણ સમુદાયોમાં સંસ્થાકીય પરિવર્તનો આવવા લાગ્યા જેથી ગ્રામીણ જીવનશૈલી બદલાવા લાગી છે। છેલ્લા કેટલાક વર્ષોથી ગામડામાંથી શહેરોમાં મોટા પાયે સ્થળાંતરના કારણે ગ્રામીણ વસ્તી ઘટવા લાગી છે। સ્થળાંતર એટલે શું? એક શબ્દ આપ્યો છે તો એક સ્થળેથી બીજા સ્થળે વસવાટ કરવા માટે સ્થળાંતર થતા હોય, જતા હોય તેને સ્થળાંતર કહી શકાય। તો કે વર્તમાન સમયની અંદર મોટાભાગના લોકો ગ્રામ્ય વિસ્તારમાંથી સ્થળાંતર થઈને શહેરની અંદર જવા લાગે છે, એટલે શહેરી સ્થળાંતર જોવા મળે છે, એટલા માટે ગ્રામીણ વસ્તી ઘટવા લાગી છે। ગ્રામીણ સમુદાય ભૌગોલિક રીતે ક્યાં આવેલો છે અને વિકસિત નગર સમુદાયની કેટલીક નજીક કે કેટલા તેના ઉપર તેના લક્ષણોનો આધાર રહેલો છે। જો તે નગર સમુદાયની નજીક હોય અને વાહન વ્યવહારથી જોડાયેલો હોય તો તેના લક્ષણોમાં ઘણું બધું પરિવર્તન જોવા મળે છે। જ્યારે વિકસિત સમાજથી દૂર હોય તેવા ગ્રામીણ સમુદાયમાં ઉપર જણાવ્યા પ્રમાણેના લક્ષણો વધુ સ્પષ્ટ રીતે જોવા મળતા હોય છે। વિકસિત સમાજની નજીક જે વર્ગ હોય, જે આપણો આ ભારત દેશ સંપૂર્ણ વિકસિત નથી, અલ્પ વિકસિત છે, એટલે જે વિકસિત સમાજ હોય, જર્મની હોય, ચીન હોય, ઓસ્ટ્રેલિયા હોય, બરાબર એ બધા વિકસિત સમાજ, તો એ વિકસિત સમાજથી દૂર હોય એવા ગ્રામીણ સમુદાયમાં
आ बदा लक्षणों आपणे जे जोया ए वधारे लक्षणों ए स्पष्ट रीते आपणे जोवा मळे छे। तो ए आपणे अहींया ग्रामीण समुदायना लक्षणों पूरा थाय। तो गृह कार्यनी अंदर आपणे लखशुं ग्रामीण समुदाय, गृह कार्य आपणे लखी लईए। त्रण मार्कनो पेपरमां प्रश्न पूछाशे आ गृह कार्य। ग्रामीण समुदायनो अर्थ आपी तेना लक्षणों समझाओ। आ गृह कार्यनी अंदर प्रश्न लखीने मुद्दा पाड़ीने पहेला प्रस्तावना लखवानी, अर्थ लखवानो, तेना नवे नव लक्षणों लखवाना अने छेले उपसंहार लखीने आ प्रश्न पूरो करवानो। आ रीतना त्रण मार्कनो अथवा पांच मार्कनो प्रश्न बोर्डना पेपरमां पूछाशे। ग्रामीण समुदायनो अर्थ अने व्याख्या आपी तेना लक्षणों समझाओ। तो नवे नव लक्षणों मुद्दा पाड़ीने आपणे लखीने तैयार कर देवाना। હવે આગળના પીડીઓની અંદર આપણે બીજો પોઈન્ટ આપ્યો છે શહેર સમુદાય। શહેર સમુદાયનો અર્થ અને તેની વ્યાખ્યા એ આપણે આવતા પીડીઓમાં જોઈશું। તો ગૃહ કાર્યની અંદર આપણે આ એક વખત લખીને ગ્રામીણ સમુદાયનો અર્થ અને તેના લક્ષણો એક વખત લખીને આપણે તૈયાર કરી દેવાના છે। અસ્તુ જય હિન્દ।